भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणं रघुनाथन् वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविशाखान्विता च नमः ॐ विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यादिनारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्ति वृंदा। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। हरे कृष्ण सारे भक्तों ने। हरे कृष्ण प्रभु। जय राधा गोविंद। हरे कृष्ण प्रभु। हरे कृष्ण। તો ગઈકાલે આપણે 16મા અધ્યાયના 2 વિભાગ કમ્પ્લીટ કર્યા, એટલે કે 1 થી લઈને 20 શ્લોક સુધી, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલા દૈવી ગુણ વિશે સમજાવે છે 1 થી 6 શ્લોકમાં, અને ટોટલ 26 આપણને દૈવી ગુણ વાળામાં જણાવે છે. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ અસુરો ગુણ વર્ણવે છે, અને અસુરો ગુણોનું સરસ રીતે વર્ણન કરીને એ લોકોની કેવી પ્રક્રિયા હોય છે, કેવી રીતે માનસ સ્થિતિ હોય છે, કેવી રીતે વિચાર કરવાની લોકોની પ્રક્રિયા હોય છે, કેવી રીતે કામ કરવાની પ્રક્રિયા હોય છે, અને બધાની કેવી ગતિ થાય છે, પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આખું વિવરણ કરીને સમજાવે છે. કારણ કે જેથી કરીને આપણે આ કલિયુગમાં શું એવા કોઈ આપણને અસુર લોકો દેખાય અથવા એવા કોઈ અસુર સાથે આપણને કોઈક એવો પાલો પડે તો આપણે તરત એને ઓળખી કાઢી શકીએ, અને ઓળખીને આપણે થોડું ઘણું આપણે પોતાને આપણે એનાથી અળગું કરી શકીએ, અથવા તો એનાથી આપણે અલગ રીતે તારવી શકીએ. એ આપણા માટે મહત્વનું છે જાણવું. કારણ કે આપણે બધા હવે અત્યારે વધારે ને વધારે આપણા દૈવી ગુણ સંપન્ન કરવામાં વધારે આપણે પ્રવૃત્ત હોઈએ, અને જેમ જેમ બને એમ આપણે એવી રીતે આપણા અસુરી ગુણોને બધું આપણે દૂર કરીએ. તો જે રીતે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવેલું હતું 20મા શ્લોક સુધી, એ આપણને ઘણું મદદરૂપ થઈ શકે એ રીતે કે જેથી કરીને આપણે આપણા અસુરી ગુણોને સદંતર આપણે હંમેશા આપણાથી દૂર રાખી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ 21 થી 24 શ્લોકમાં ભગવાન આપણને નરક વિશે કહેશે કે ભાઈ જેમ પ્રમાણે ઓલરેડી ભગવાને કહી દીધું હતું કે એ લોકો નરકમાં જાય છે અને કદી મારા સુધી પહોંચી શકતા નથી. જન્મો જન્મ સુધી ભગવાન શ્રી કૃષ્ણ એને ઈ જ ભવસાગરમાં નાખી રાખે છે, જેમ આપણને ભગવાન શ્રી કૃષ્ણ ગઈકાલે 20મા શ્લોક સુધીમાં જણાવ્યું એ પ્રમાણે એની કેવી ગતિ થાય છે. હવે આ નરક જયારે ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યું, એટલે કે હવે એનો પણ આપણને એક દ્વાર બતાવે છે કે ભાઈ હવે એ નરકના બધાના દ્વાર શું છે, કે જે ઈ દ્વારથી બી આપણે પોતાની જાતને બચીને રાખવું જોઈએ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા અધ્યાયમાં જેમ 15મા અધ્યાયમાં કીધું ને, ઉપરની તરફ અને નીચેની તરફ ડાળખીઓ જાય છે, એટલે કે બે રસ્તા માર્ગ શું છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. બે માર્ગ બતાવ્યા, તો એ બે માર્ગમાં આપણે આગળ વધવા માટે આપણને કંઈક ને કંઈક વાહન જોવે, એના રૂપે આપણને દૈવી ગુણો અને અસુરી ગુણો બતાવ્યા.
હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નરક બતાવ્યું ત્યારે નરકના દ્વાર બી આપણને હવે ભગવાન શ્રી કૃષ્ણ કહેશે. અને આપણે શાણા માણસ એટલે કે આપણે જે પ્રમાણે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધતા હોઈએ તો આપણે નરકના દ્વાર કેવી રીતે હંમેશ માટે બંધ કરી દેવા અને કેવી રીતે આપણે એનો રસ્તો બંધ કરીને આપણે આપણા આધ્યાત્મિક જે રસ્તા ઉપર આપણે કેવી રીતે ભગવાનના સનાતન ધામમાં દ્વાર સુધી પહોંચવાનું છે એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 શ્લોકમાં જણાવશે. ફક્ત 4 શ્લોક છે, પછી થોડી ઘણી એડિશનલ સ્લાઇડ છે, આપણે કવર કરી લેશું અને કદાચ થોડું ઘણું વહેલું બી પતી જાય. તો આપ સૌને વિનંતી કે ભાઈ આપણે અંત સુધી આપણે જે માળા બી કરવાની છે તો પ્રશ્નોત્તરી પછી માળા બી કરશું, તેમાં સૌને જોડાયેલા રહેવા વિનંતી. ગઈકાલે થોડીક ઓછી સંખ્યા હતી માળામાં આપણે, તો આજે સૌને વિનંતી છે પ્લીઝ જોડાયેલા રહેજો. ઓકે, ચાલો. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે આ નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. એટલે કે 3 સરસ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્લોકમાં બતાવે છે. સૌ પ્રથમ તો આપણને નરકના 3 દ્વાર કીધા. કામ એટલે કે જે બધી અલગ અલગ આપણા મનમાં જે ઈચ્છાઓ થાય છે અથવા તો જે આપણે કામના કરીએ છીએ કે ભાઈ આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આને મળી લઉં, ઓલાને મળી લઉં, આ જગ્યાએ વહી જાઓ, ઓલી જગ્યાએ વહી જાઓ, એવી આપણે ભિન્ન ભિન્ન પ્રકારની આપણી બધી ઈચ્છાઓને આપણે પ્રગટ કરીએ છીએ અને એમાં પ્રમાણે આબૂ થઈએ છીએ. તો એ જ આપણું એક નરકનું દ્વાર છે. બીજું ક્રોધ એટલે કે ગુસ્સો, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં બી 62 અને 63 શ્લોકમાં સમજાવેલું છે કે કેવી રીતે આપણું પતન નોતરે છે. અને અહીંયા તો આપણું જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારને પણ એક ક્રોધ તરીકે એક દ્વાર વર્ણવી દે છે, તો એ તો દ્વાર સીધો નરકમાં જ જાય છે આપણે. અને ત્રીજી ચીજ છે આપણે લોભ. એટલે લોભ એટલે કે આપણે એક રીતે લઈ શકીએ કે ભાઈ લાલચ. એટલે કે આ જો 3 ચીજ આપણે આપણા જીવનમાં આપણે દૂર રાખી શકીએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક શાણા મનુષ્ય, એટલે કે આપણે બધા હવે થોડા ઘણા અંશે આપણે શાણા કહેવાઈએ અને થોડા ઓર શાણા બનવાની બી આપણે પ્રયત્ન કરીએ છીએ, જે પ્રમાણે આપણે આપણી આધ્યાત્મિક જર્ની આગળ વધારીએ છીએ એવી રીતે. તો એ લોકો જે શાણા મનુષ્ય હોય એને આ 3 ચીજનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે હંમેશને માટે છોડી દેવું જોઈએ. એટલે કે બાકી બધી જેટલી બધી ભૌતિક દુનિયાને બધા મોહ, માયા, આકર્ષણ ને બધું જે ઈચ્છાઓ ને બધી આપણે કેળવીએ છીએ, આસ્તે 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 કરીને દિન પ્રતિદિન આપણે એને ઘટાડતી જવી જોઈએ, ઘટાડતી જવી જોઈએ. સંખ્યાના પ્રમાણે પણ આપણે ઘટાડવી જોઈએ અને માત્રાના પ્રમાણે બી આપણે ઘટાડવી જોઈએ. જો સંખ્યા અને માત્રા બંનેના પ્રમાણે આપણે આપણી કામના અને ઈચ્છાઓને ઘટાડતા જઈએ તો એમાંથી ઇનડાયરેક્ટલી આપણો લોભ બી પછી ઘટતો જ જાય, કારણ કે આપણે માત્રા બી ઘટાડી દઈએ છીએ તો પછી આપણે લોભનો ઇનડાયરેક્ટલી આપણે પોતે જ કંટ્રોલમાં રાખી દીધો. અને કોઈ ચીજ એમાં ન થાય તો પછી ઓકે, જેવી ભગવાનની મરજી એવો ભાવ જો કેળવી લઈએ તો પણ આપણને ક્રોધથી બી આપણે સરસ રીતે બચી શકીએ અથવા ક્રોધને બી આપણે ત્યાગી શકીએ. આવી રીતે જો આપણે 3 ચીજને આપણે બચાવી શકીએ તો. કારણ કે શું કહે છે કે તેમનાથી આત્માનું પતન થાય છે, એટલે કે આત્માની અધોગતિ થાય છે અને એ આપણે નરકમાં જ જાય છે. નરકમાં જવું એટલે આપણે અધોગતિ થઈ અને કદાચ મનુષ્ય જીવન ન બી મળે, નીચલી યોનિમાં બી આપણે જઈ શકીએ. એટલે કે આ રીતે આપણે શાણા માણસ તરીકે આપણે આ 3 ચીજને આપણી લાઈફમાં આપણે સદંતર રીતે હવે બંધ કરી દેવી જોઈએ. હવે જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે દ્વાર છે, નરકના દ્વાર છે, તો આમાં એક આપણને દાખલો લઈએ આના સંદર્ભમાં આપણે. જેમ કે પહેલાના વખતમાં શું છે, જ્યારે રાજા અને બધા લોકો વચ્ચે જ્યારે લડાઈ ને બધું થતું ત્યારે શું છે, બધાના પોતપોતાના કિલ્લા અને મહેલ ને એવા બધા હતા. તેમાં શું છે, અલગ અલગ ઈ નગરમાં બી પ્રવેશવાના બધા દ્વાર રહેતા. તો ત્યારે કોઈ રાજા ચડાઈ કરતો બીજા રાજા ઉપર, ત્યારે લોકો શું કરતા, જ્યાં જ્યાં બધા એન્ટ્રી પોઈન્ટ હોય એ ત્યાં એન્ટ્રી ઉપર સરસ મજાની પોતે વ્યવસ્થા કરી મૂકે, એટલે કે આક્રમણ એ પ્રમાણે પોતે પોતાની ટુકડીઓ બધી બેસાડી દે કે જેથી કરીને એ લોકો એનો સામનો કરી શકે. તો હવે એવી જ રીતે આપણે પણ શું છે, જેમ કે આપણે એક દાખલો લઈએ, આપણા ઘરમાં આપણે સૂતી વખતે રાતના શું કરીએ છીએ, દરવાજો બંધ કરીએ છીએ કે નહીં? અને ખાલી એક દરવાજો બંધ કરીએ છીએ, કદાચ આપણે એની સાથે બીજો દરવાજો બી હોય છે, એક જાળી લગાડીએ છીએ, કોઈ કોલાપ્સિબલ ગેટ લગાડીએ છીએ, કંઈક બીજો અથવા તો ડબલ ડોર લોક કરીએ છીએ. આવા રીતે બધા લોક કરીએ છીએ કે નહીં? આપણે દરવાજા બી એક બે બધા બંધ કરીએ છીએ આપણે. અને દરેકે દરવાજા આપણે શું 2-3 રીતે બંધ કરીએ. પહેલાના જમાનામાં જે પ્રમાણે ખૂટી આવતી કે આકડીઓ આવતો, સ્ટોપર આવતી, હવે આજકાલ બધા જે નવા ટાઈપના બધા જે લોક થઈ ગયા, તાળા થઈ ગયા, એ બધું કરીએ કે ન કરીએ આપણે? શું કામે કરીએ તો કે ભાઈ આપણું ઘર રાતના સુરક્ષિત રહીએ આપણે, અને એની અંદરમાં જે આપણે જાન ને બધા જે છે, માણસો છે, બધી ચીજ વસ્તુઓ ને બધું જે છે બધું સુરક્ષિત રહીએ આપણે. અને આ રીતે આપણે સુરક્ષિત કરીને પછી આપણે રાત સારી રીતે સુઈ જઈએ. તો આપણી જીવનમાં બી આ બધા જે ભગવાન શ્રી કૃષ્ણ 3 નરકના દ્વાર કહે છે, તો આપણે શું કામ એને સંપૂર્ણ રીતે બંધ ન કરી દઈએ કે જેથી કરીને આપણું જીવનને અત્યારે આપણે સુરક્ષિત કરીએ?
એટલે કે ત્રણેય ત્રણ દરવાજા જે છે ને આપણે જેમ રાતના સૂતી વખતે આપણા ઘરના બધા દરવાજા બંધ કરીએ, ડબલ ટ્રિપલ લોક કરીએ, એવી રીતે આ દરેકે દરવાજાને જો આપણે એ રીતે બંધ કરી દઈએ, તાળું લગાડી દઈએ, ચાવી મારી દઈએ, સ્ટોપર લગાડી દઈએ, લોક લગાડી દઈએ, બધું કરી દઈએ, તો પછી આપણે બી આપણા જીવનને સુરક્ષિત કરી શકીએ ને. કારણ કે નહીં તો પછી જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, આપણો આત્માનું પતન થશે. તો આપણે તો અત્યારે મેઇન આપણી આત્માની બી તે પ્રમાણે આપણે રક્ષણ કરવાનું છે ને, એને સુરક્ષા આપવાની છે ને. નહીં તો આ બધા મોહ માયાના આકર્ષણ ને બધામાં જો એમાં જ આપણે પડતા રહેશું, આ 3 દ્વાર ખુલ્લા રાખીને બેઠા રહેશું, તો પછી પતન નક્કી છે આપણે. તો આપણે એનાથી પ્રોટેક્શન લેવાનું છે, આપણે પોતાને આપણે સેફગાર્ડ કરવાના છે. અને એ રીતે આ 3 જે દ્વાર છે આપણે હંમેશને માટે બંધ કરી, તાળા ઉપર ચાવી લગાડી, ચાવી એવી જગ્યાએ ફેંકી દેવાની કે પછી ક્યારે મળે જ નહીં આપણને. તો આ રીતે જો આપણે 3 દ્વારથી આપણે સુરક્ષિત કરી લઈએ, તો પછી આપણી આધ્યાત્મિક જર્ની ઓર આપણી સરસ મજાની આગળ વધી શકે. કારણ કે એક આપણને હવે શું કન્ફર્મેશન મળી ગયું કે ચાલો એટલીસ્ટ આપણે હવે નરકના દ્વાર તો આપણા બંધ કરી દીધા છે. હવે આપણે આસ્તે આસ્તે આપણે ઉચ્ચતર લોક તરફ જ આગળ વધવાનું છે. જો આવી રીતે આપણે ચીજ કેળવીએ, આસ્તે આસ્તે આપણી મનો ઈચ્છા અને બધું કામના ને બધું ઓછું કરીએ, સંખ્યામાં અને માત્રામાં બંનેમાં રીતે. ક્રોધને પણ આપણે ટાળીએ કે ભાઈ ચાલો જે થાય છે બધું ભગવાનની મરજી પ્રમાણે થાય છે, બધું સારું જ થાય છે અને બધું બરાબર જ થાય છે. શેનો ક્રોધ કરીને ફાયદો, શું કરીને કરવું છે ક્રોધ? તો પછી આ રીતે આપણે કરવાનું છે અને 3 ચીજથી બચવાનું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 22મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો હોય છે, એટલે કે માની લો આપણે આવી રીતે હવે સમજી ગયા, બચી ગયા, દરવાજા બધા બંધ કરી દીધા, પોતાને પ્રોટેક્ટ કરી દીધા, સેફગાર્ડ કરી લીધા, પછી શું કહે છે, તે હવે જો કેટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ આપણને રિઝલ્ટ બતાવે છે. તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે. અને પછી ક્રમશ એટલે કે આસ્તે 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 સ્લોલી પરમ ગતિ પામે છે. જો આટલું સરસ રિઝલ્ટ આપણને મળતું હોય, તો પછી હવે આપણે શું કામે કોની રાહ જોવાની છે? આપણે જે પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છીએ, હવે તો આપણા બધા આપણે એકદમ સેફ બી થઈ ગયા છે. આપણને રસ્તામાં હવે માની લો કોઈ સ્પીડ બ્રેકર બી કઈ આવવાના નથી, કોઈ આપણને એવા કોઈ ખાડા ખબડા બી નડવાના નથી. તો આપણે કેમ હવે આપણી સરસ મજાની આપણે ફૂલ સ્પીડમાં આપણે ફૂલ એકદમ ટોપમોસ્ટ ગિયરમાં ગાડી નાખીને આપણે સરસ રીતે ભગાવી શકીએ. તો જેમ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણે એવા જ કાર્યમાં ને બધામાં પ્રવૃત્ત થઈએ, ભગવાનના કલ્યાણકારી કાર્યમાં પ્રવૃત્ત થઈએ, નિષ્કામ કર્મયોગ આપણે કરતા રહીએ, તો આસ્તે આસ્તે આપણે પરમ ગતિ માટે આપણે એકદમ એશ્યોર્ડ થઈ ગયા. જેને કહે ને કે એકદમ આપણને એક કાર્ડ મળી ગયું આપણને કે ભાઈ આ લ્યો, આ તમારું બોર્ડિંગ કાર્ડ તરીકે છે, તમે એના માટે ક્વોલિફાય છો ને તમે હવે આસ્તે આસ્તે આગળ વધો. તો આ રીતે આપણે આપણી સરસ મજાની આધ્યાત્મિક યાત્રાને આપણે આગળ વધારવાની છે અને જેટલું થાય એટલું કરીને આપણે પરમગતિ પામવાની છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં આપણને સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં એકવાર પૂર્ણ વિરામ મૂકે છે. અને જેમ અર્જુનનો સ્ટાર્ટિંગમાં જ આપણે શું છે, આનાથી આપણે પ્રશ્ન ઉપડશે 17મા અધ્યાયનો, એટલે કે આપણે જે લોકો શાસ્ત્રોની અવહેલના કરે છે, તો એ લોકોની ગતિ કેવી હોય છે, અથવા તો એ લોકોની શ્રદ્ધા કેવી થાય છે, રજોગુણી, સતોગુણી કે તમોગુણી. જે અર્જુન 17મો અધ્યાય હવેના જે 2 શ્લોક છે જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, એના ઉપરથી અર્જુનના પ્રશ્નો ઉભા થશે અને પછી આપણે આવતા વ્યક્તિ 17મો અધ્યાય એટલે કે શ્રદ્ધાત્રય વિભાગ લેશું. તો આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 23મા અને 24મા શ્લોકમાં એકવાર ફૂલ સ્ટોપ ટોપિકને પૂર્ણ કરી શું કહે છે આપણને, કે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમગતિ પામતો. એટલે કે આ બધું જાણ્યા પછી બી ઘણા લોકો એવા હોય છે કે જે આજની તારીખમાં બી શું છે, આ બધા શાસ્ત્રોમાં જે બધું લખેલું હોય, આપણા ધર્મ ગ્રંથોમાં, આધ્યાત્મિક ગ્રંથોમાં જે બધા આપણા નિર્દેશન કરેલા હોય, જે આપણા બધા આદેશો આપેલા હોય કે આમ કરવું જ જોઈએ, અથવા તો કોઈ ચીજ કરવાની પ્રણાલિકાને આપણા સરસ રીતે આપણને ઇન્સ્ટ્રક્શન્સ આપેલા હોય, નિર્દેશ આપેલા હોય, આ બધું કોઈ ચીજ કાંઈ માને નહીં આપણને. અને જેમ અસુરી, જેમ આપણને ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવેલું, એ લોકો પોતપોતાની મન ઘડત કંઈક ને કંઈક આપણે ધૂન ચલાવે અને એ પણ કહે છે કે પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરતા રહે છે. એટલે કે પોતાનું લોજિક કરે, પોતાની થિયોરી ચલાવે, પોતાના મનમાં જે પ્રમાણે આવતું હોય એ પ્રમાણે કંઈક ને કંઈક કરતા રહે અને પાછા પોતે સાચા છે એવો ઘમંડી પોતે કેળવતા રહીએ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ રિઝલ્ટ આપે છે કે ભાઈ નથી સિદ્ધિ પામતો, કોઈ જાતની એને કોઈ સક્સેસ કે એવું કઈ મળતું નથી. ભૌતિક દુનિયાની જે થોડી ઘણી સક્સેસ મળે છે એમાંથી કોઈ એને સુખ મળતું નથી, કારણ કે એ તો ક્ષણિક છે ને બધું ક્ષણભંગુર છે આપણે, અને નથી અલ્ટિમેટલી જે આપણે પરમ ગતિ પણ પામતો નથી. એટલે કે જીવનનું જે લક્ષ્ય છે એ તો એને ખબર જ નથી હોતી, તો પછી ક્યાંથી પામે? એટલે કે આવી રીતે એની કોઈ આપણે પરમ ગતિ થતી નથી અને એના ફળ સ્વરૂપે આપણે ઓલરેડી ભગવાને કીધેલું છે કે હું એને
કન્ટિન્યુઅસલી આ ભવસાગરમાં નાખી રાખું છું અને નીચલી યોનિમાં એકદમ અધમથી અધમ યોનિમાં બી એ જન્મ લઈ શકે છે. તો આવી રીતે આપણે ગતિમાં શું કામે જવું આપણે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે આગલા શ્લોકમાં બતાવી દીધું કે આ બધા દ્વારો બંધ કરીને આપણે જો સુરક્ષિત થઈ જઈએ તો આપણે આસ્તે આસ્તે કરીને આપણી પરમગતિ પામવાના જ છીએ. અને જે પ્રમાણે આપણે આદેશો અને બધા જે છે શાસ્ત્રોમાં અને બધામાં જે પ્રમાણે લખેલું છે એનું પણ આપણે પોતપોતાના પ્રમાણે આપણે જેટલું થાય એટલું કોશિશ કરવાની, પ્રયત્ન કરવાની. કારણ કે કોઈ ચીજ એમાંથી હોઈ શકે છે આજે પ્રેક્ટિકલી પોસિબલ ઓછી હોય આપણે, તેમ છતાં બી જેટલી ચીજ આપણે થઈ શકે પ્રયત્ન કરીએ અને આપણે એટલીસ્ટ આપણે એની અવહેલના તો ન કરીએ. ભલે પાડી નથી શકતા, આચરણમાં નથી મૂકી શકતા, પણ એને કઈ નકારવાનો તો આપણને કોઈ અધિકાર નથી. આટલા વર્ષો પહેલા જે બધા શાસ્ત્રોમાં લખાયેલું છે, બધા જે એઝ ઇટ ઇઝ સરસ રીતે બધું છે, આપણે એને કોણ છીએ, આપણો શું હક છે, શું અધિકાર છે આપણે એની આપણે નકારવાની અથવા અવહેલના કરવાની. ઉલટાનું જેટલું થાય એટલું પાળવાની આપણે કોશિશ કરવાની છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી 24મા શ્લોકમાં કહે છે કે તેથી એટલે કે સો ધેરફોર હેન્સ મનુષ્યએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. હવે જેમ તમે આપણને જોશો ગઈકાલે આપણે જયારે અસુરો ગુણ વર્તન થતા ત્યારે ચોથા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ ઈ શરૂઆત કરે છે કે આ લોકોને ખબર નહોતી હોતી કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. કારણ કે બધું શાસ્ત્રોને બધું માનતા જ નથી. પણ જયારે આપણે શાસ્ત્રોને પ્રમાણે માનવા લાગીએ છીએ, શાસ્ત્રોનું થોડું અધ્યયન કરીએ છીએ, શાસ્ત્રોનું પઠન કરીએ છીએ, એના નીતિ નિયમોનો આપણે વિચારવાની કોશિશ કરીએ છીએ, સમજવાની કોશિશ કરીએ છીએ, પાલન કરવાની કોશિશ કરીએ છીએ, ત્યારે આપણને પણ ઓટોમેટિકલી બધું સમજાઈ જાય છે કે ભાઈ આપણું કર્તવ્ય શું છે અને આપણે શું ચીજને આપણે હંમેશ માટે આપણા જીવનમાંથી બાધ્ય રાખવી જોઈએ અથવા દૂર રાખવી જોઈએ. પછી કે છે કે આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્યોએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. એટલે કે એક ટાઈપથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે આપણે કર્મગતિ જે છે એ આપણને અહીંયા શોર્ટ સંક્ષિપ્તમાં સમજાવે છે કે આપણા જે શાસ્ત્રો ને બધામાં જે નિયમો અને નિયંત્રણો છે, એટલે કે કંટ્રોલ આપણે પાળવાના છે, જેમ કે આપણે વર્ણાશ્રમ છે, અલગ અલગ આશ્રમો છે, ગ્રસ્થ, બ્રહ્મચર્ય, વનપ્રસ્થ, સંન્યાસ, આ બધા એ પ્રમાણે આપણે પોતે પણ નિયંત્રણ એના પ્રમાણે જાળવી શકીએ કે અમુક ઉંમરો પછી આપણે બધી કામના અને વાસના અને આ ને તેને બધું છોડી દેવું જોઈએ. આપણી ઇન્દ્રિય ઉપર આપણે નિયંત્રણ કેળવવું જોઈએ. જે બાકી બધા નિયમો છે આપણે નિયમો પાળવા જોઈએ. આપણે આ રીતે પાડીએ અને આપણે આપણું કર્મ કરતા રહીએ તો શું છે આસ્તે આસ્તે જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ક્રમે ક્રમે આપણે ઉન્નતિ પામી શકીએ અને આપણી સરસ મજાની પરમ ગતિ સુધી આપણે જે ભગવાનનું સનાતન ધામમાં પહોંચવાનું છે ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમાપન કરે છે અને આ 23 અને 24મા શ્લોકથી જે આપણે શાસ્ત્રોના રિલેટેડ છે, એટલે કે જે લોકો શાસ્ત્રોનું ઉલ્લંઘન કરતા હોય એની કેવી ગતિ હોય અને જે લોકો શાસ્ત્રોના નીતિ નિયમોને પાડીને કર્મ કરતા હોય તો એને કેવી ગતિ હોય અથવા એની કેવી શ્રદ્ધા હોય, જે અર્જુન પ્રશ્ન પૂછે છે અને જેથી આપણો 17મો અધ્યાય જે છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ એ આપણે શરૂ થશે. એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે બધી ચીજને વર્ણવે છે કે માણસની શ્રદ્ધા બી કેવી રીતે કેળવાય છે. કારણ કે શ્રદ્ધા કેળવવી કઈ આપોઆપ નથી, ઓટોમેટિક નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ સમજાવશે કે ભાઈ એમાં પણ બે પ્રોસેસ આપણે ઇન્ક્લુડ છે કે ભાઈ કેવી રીતે આસ્તે આસ્તે વિકસે છે આપણે. તો એ આપણે આગલા અધ્યાયમાં સમજશું. હવે જે અહીંયા આના સંદર્ભમાં 16મા સંદર્ભમાં જે અધ્યાયના સંદર્ભમાં આપણે થોડી ઘણી એડિશનલ સ્લાઇડ્સ લેવાની છે, આપણે લઈ લઈએ. તો આ રીતે આપણે 3 વિભાગમાં આપણે 16મો અધ્યાય જે દૈવાસુર વિભાગ યોગ હતો એ કમ્પ્લીટ કર્યો. હવે આપણે જોઈએ કે ભાઈ જેમ ગઈકાલે મારા ખ્યાલથી દીપ્તિ માતાજી એક પ્રશ્ન હતો, એમાં દીપ્તિ માતાજી કંઈક જવાબ આપ્યો હતો કે ભાઈ આવી રીતે અલગ અલગ ગ્રહોમાંથી આવેલા છે એ પ્રમાણે. તો જે આજે દીપ્તિ માતાજી આપણી સાથે હશે તો એમનું પણ બધું મંતવ્ય ક્લિયર થઈ જશે. ઓકે, તો હવે આપણે જોઈએ કે દૈવાસુર વિભાગે આપણે અલગ અલગ યુગ છે આપણે જાણીએ છીએ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. હવે એમાં પણ શું છે દૈવી ગુણો અને અસુરી ગુણો અથવા તો દૈવી દેવલોકો અને દાનવ લોકો બધા, એટલે કે સારા માણસો, ખરાબ માણસો બધા આપણે હતા. પણ એ લોકો શું બધાના આપણે સ્થળ અથવા તો બધાના લોકેશન શું થોડા અલગ હતા. તો આપણે એવી રીતે એક એક યુગનો લઈ લઈએ. જેમ કે પહેલા આપણે સતયુગ લઈએ. સતયુગમાં જેમ કે આપણે દૈવી તરીકે આપણે માની લો વરાહદેવને લઈએ. વરાહદેવ આપણે શું છે કે ભગવાનના એક અવતાર હતા. અને અહીંયા છે દાનવ એટલે કે હિરણ્યક્ષ છે. અહીંયા આપણે કન્ફ્યુઝ થવાની જરૂર નથી કે ઘણા લોકો કહે છે કે હિરણ્યકશ્યપ અને હિરણ્યક્ષ આપણે અલગ અલગ છે અને હિરણ્યક્ષનો વધ કરવા માટે વરાહદેવ
તરીકે અવતાર લીધો હતો. અને હિરણ્યકશ્યપ જે દાનવ હતો એનો વધ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ નરસિંહ અવતાર લીધો હતો. બંને અલગ અલગ છે, નો ડાઉટ. બંને મોરલેક્સ આપણે સેમ સિક્વન્સમાં જ ફોલો થાય છે. જેમ કે વરાદેવ એટલે કે પેલા મત્સ્ય અવતાર, પછી આપણે કુર્મા અવતાર એટલે કે કશ્યપ અવતાર, પછી આવે છે વરા અવતાર પછી આપણે તરત આવે છે આપણે નરસિંહ અવતાર પછી આવે છે પરશુરામ અવતાર, પરશુરામ પછી રામ અવતાર પછી કૃષ્ણ અવતાર પછી બુદ્ધ અવતાર, અને બુદ્ધ અવતાર પછી કલ્કી અવતાર. એવી રીતે છે. એટલે કે વરા અવતારમાં આપણે દાનવ હતો હિરણ્યક્ષ કરીને, અને એના પછી જે આવે છે આપણે નરસિંહ અવતારમાં દાનવ હતો હિરણ્યકશ્યપ. એટલે કે ઘણા ક્યારેક એકદમ કન્ફ્યુઝ થઈ જાય છે, પણ બંને અલગ અલગ છે. હિરણ્યક્ષ અલગ છે અને હિરણ્યકશ્યપ અલગ છે. અને એને મારવા માટે, એનો વધ કરવા માટે વરાદેવ અને નરસિંહ અવતાર એવી રીતે આપણે આવેલા હતા. તો હવે એવી રીતે જયારે હિરણ્યક્ષ કરીને એક બહુ મોટો દાનવ હતો, જેને આખા બધા ઉપર બહુ સારું એવું આપણે ભૂલોક ઉપર ને બધા દેવી દેવતાઓ ઉપર બધા ઉપર બહુ સારું એવું વર્ચસ્વ જમાવેલું હતું, અને દેવતાઓ લોકો બી બધા એનાથી બધા બહુ ડરતા હતા. ત્યારે એનો વધ કરવા આપણે વરાદેવ આવે છે, એટલે કે ઉચ્ચતર લોકમાંથી આવે છે. હિરણ્યક્ષ આપણે આ પૃથ્વી ઉપર છે, એટલે કે ભૂલોકમાં જ હતો, અને પાતાળ લોકમાં બી પ્રમાણે સારું એવું પોતાનું વર્ચસ્વ જમાવેલું હતું. અને ત્યારે એનો વધ કરવા માટે ઉચ્ચતર લોકમાંથી, એટલે કે દેવલોકની બધા જે હોય આપણે એમાંથી વરાદેવ તરીકે અવતાર લે છે, અને એ આપણે હિરણ્યક્ષનો વધ કરે છે આપણે. એટલે કે બંને વચ્ચે ડિસ્ટન્સ ઘણું બધું હતું, અને ઘણા દૂર દૂર રહેતા આપણે દૈવી ગુણ અને દાનવ ગુણો વાળા માણસો અને અસુરો એવી રીતે. પછી આવ્યો જેમ કે ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે રામ અવતાર આવ્યા, પરશુરામ અવતાર પછી આપણે. અને ત્યારે પણ એ પ્રમાણે દાનવ હતા, જેમ કે રાવણ. તો રાવણનો વધ કરવા માટે રામ ભગવાન આવ્યા. હવે એ આપણે જાણીએ છીએ કે બંને અલગ અલગ દેશમાં હતા, એટલે કે માની લો અલગ અલગ ગ્રહોમાંથી હવે થોડા ઓર પાસે આવ્યા, પણ હજી ઘણા દૂર હતા, અલગ અલગ દેશમાં હતા. જેમ કે રાવણ આપણે લંકા, જે આજનું આપણે શ્રીલંકા તરીકે જાણીએ છીએ, અને રામ એટલે કે અયોધ્યા, માની લો આપણે ભારત તરીકે જાણીએ છીએ. એટલે કે બંને અલગ અલગ દેશમાં હતા. પછી આવ્યું હવે જેમ કે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં આપણે જોઈએ છીએ કે પાંડવો આપણે માની લો આપણે દૈવી ગુણ સંપન્ન હતા. ભગવાન શ્રી કૃષ્ણએ જેને સરસ મજાનું સર્ટિફિકેટ આપેલું હતું, આ અધ્યાયમાં જ આપેલું છે, હે પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં, તું દૈવી ગુણ સાથે જન્મેલો છે. એટલે કે એ લોકો આપણે દૈવી હતા. હવે એની સાથે વિરુદ્ધમાં આપણે જેનું બહુ મોટું મહાયુદ્ધ થયું આપણે મહાભારત, એટલે કૌરવને આપણે અસુરો તરીકે લઈએ આપણે. તો એ લોકો કેવી રીતે હવે અલગ અલગ દેશમાંથી આપણે પાસે ઓર આવીને હવે એક કુટુંબમાં જ આવી ગયા. એક કુટુંબ એટલા માટે કારણ કે પાંડવ એટલે કે પાંડુના પુત્રો, અને કૌરવ એટલે કે ધૃતરાષ્ટ્રના પુત્રો. પણ પાંડુ અને ધૃતરાષ્ટ્ર પાછા એક જ પિતાના પુત્ર હતા, એટલે કે એક જ કુટુંબની અંદર બંને આવી ગયા. પણ આવી રીતે જે પ્રમાણે ધૃતરાષ્ટ્રે બધા પોતાના પુત્રોને, પાંડવોના પુત્રોને અલગ કરી દીધા, એટલે પછી આપણે મહાભારતનું સર્જન થયું, એટલે કે એક કુટુંબમાં આવી ગયા. હવે આપણે જીવીએ છીએ અત્યારે કલયુગમાં. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે આપણને 26 ગુણો બતાવ્યા, એ બધા આપણે દૈવી ગુણો છે. અને સાથે સાથે આપણને બધા કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, વાસના, આ બધું ક્રૂરતા, એ બધું ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને વર્ણવ્યું 20મા શ્લોક સુધી આધ્યાયમાં, એ બધા અસુરી ગુણો છે. તો હવે આજે શું છે, પહેલા શું છે, એક માણસની છે ને એક આઈડેન્ટિટી રહેતી, એક સરસ મજાની, કે ના ભાઈ એ સારો માણસ છે, અથવા તો એ આપણે ખરાબ માણસ છે. એવી રીતે આવી છે ને ડ્યુઅલ આઈડેન્ટિટી છે ને જરાય નથી આપણે. કારણ કે આજે છે ને કલયુગ ચાલે છે ને, આમાં છે ને બધી ચીજ આપણને ડ્યુઅલ એટલે કે ડબલ આઈડેન્ટિટી વાળું મળે છે. ક્યારેક આપણને સારો લાગે, ક્યારેક આપણને માણસ ખરાબ લાગે. ક્યારેક એટલું સરસ વર્તન કરે ને, અને કોક સાથે એટલું સારું રીતે કરતો હોય, એ માણસો એને એટલા વખાણ કરતા કરતા થાકે નહીં. હવે એ જ માણસે ક્યારેક કોઈ બીજા માણસ સાથે એવું કંઈ કર્યું હોય, અને આ બે માણસો જયારે ભેગા થાય, જયારે ઓપોઝિટ માણસો અને ઓલા માણસ પ્રત્યે કે આ કે બહુ સારો, ને આ કે મારે તો આટલો ખરાબ અનુભવ છે, ને આવી રીતે આમ છે ને, તું એને કેવી રીતે કહેશ? આ બધું ચીજ આપણે આજની લાઈફમાં જોઈએ છીએ. આપણે આ ડે ટુ ડે લાઈફમાં આપણને પણ આવા એક્સપિરિયન્સ અને આવા માણસો આપણી સામે ભટકાઈ જાય છે, કે જે એક જ માણસમાં આપણને ઘણીવાર આપણને સારો લાગે, ઘણીવાર ખરાબ લાગે. આપણા પોતાના પર્સનલ અનુભવ બી લઈએ ને, તો આપણને કોઈક માણસ તમે જોજો, એક ટાઈમમાં આપણને સાથે ઘણું સારું રીતે વર્તન ને બધું કરતો હોય, પછી માણસ અચાનક ચેન્જ થઈ જાય. આપણને પોતાને સરપ્રાઈઝ થાય કે ભાઈ આ માણસ કેમ આવો થઈ ગયો, પેલા આવી રીતે આમ સારો હતો, આમ હતો, હવે એકદમ આવી રીતે આમ થઈ ગયો. એટલે કે શું છે, આ કલયુગમાં એક જ માણસની અંદર છે ને આપણે દૈવી ગુણો બી છે અને અસુરી ગુણો બી છે. હવે આ ચીજ છે ને આપણે આસ્તે આસ્તે આપણે દૈવી ગુણો જે છે આપણે વધારવાના છે, અને અસુરી ગુણો જે છે આપણે ઘટાડવાના છે, અથવા એને શેષ માત્ર કરવાના છે આપણે. તો હવે આ જે આપણો કન્ટિન્યુઅસલી સંઘર્ષ છે ને આપણી લાઈફમાં ચાલે છે.
બીજાને તો આપણે જવા દઈએ, આપણે આપણા પોતાના હિસાબે જોઈએ કે ભાઈ આપણા પોતાનામાં આપણા દૈવી ગુણનો વિકાસ કેવી રીતે કરવો અને આપણા રાક્ષસીને આપણે કેવી રીતે હટાવવો. હવે આના સંદર્ભમાં એક સીધો સાદો દાખલો લઈશ. કદાચ આ બધા બહુ સાંભળ્યો બી હશે અને કોમન દાખલો બી છે. જેમ કે માની લો પાણીનો અડધો ગ્લાસ ભરેલો છે, આપણે કોઈ શું કે અડધો ગ્લાસ ભરેલો છે, અડધો ગ્લાસ ખાલી છે. કોઈ કે ના ભાઈ આખો ગ્લાસ ભરેલો છે, એમાં અડધો ગ્લાસ પાણીથી ભરેલો છે, અડધો ગ્લાસ હવાથી ભરેલો છે. એટલે કે બધા માણસોના અલગ અલગ ટાઈપના એટીટ્યુડ હોય, અલગ અલગ આપણો એપ્રોચ હોય, અલગ અલગ ટાઈપના દ્રષ્ટિકોણ હોય આપણે. પણ હવે આપણે એક ચીજ જોઈએ કે ચાલો જે હોય, ગ્લાસમાં અડધો ગ્લાસ પાણીથી ભરેલો છે ને આપણે એક જ ચીજ રાખીએ. હવે એને આપણે માની લઈએ આપણે દૈવી ગુણ છે, અને જે બાકીનું જે છે આપણે બીજું આપણે હવા જે ભરેલી છે એને આપણે માની લો અસુરી ગુણ છે. તો હવે તમને કોઈ કહે કે ભાઈ ઠીક છે, આમાંથી તું મને હવા કાઢી દે, હું પાણી ભરી દઈશ. આના માટે છે ને એક આપણે નાનકડી છે ને સ્ટોરી કહું કે એકવાર એક છે ને જાન જાતી હતી. જાન જાતી હતી ને તો એમાં જાનના લોકોએ છે ને નક્કી કર્યું કે આપણે છે ને હવે અમુક ઉંમરનાથી ઉપરના માણસોને છે ને જાનમાં નથી લઈ જવા, કારણ કે એને બહુ સંભાળવા પડે, એની બહુ કાળજી લેવી પડે, એના માટે થોડીક અલગ વ્યવસ્થા કરવી પડે. એટલા માટે જે એકદમ અષ્ટપુષ્ટ હોય, સરસ મજાની પોતાની કાળજી ને બધું રાખતા હોય, ચાલતા ફરતા હોય, એવા બધા માણસોને લઈ જવા. થોડા વયોવૃદ્ધ માણસોને કે જેને બધાને આપણે સંભાળવા પડતા એને આપણે ન લઈ જઈએ આપણે. તો એ પ્રમાણે લોકો નક્કી કરે છે. હવે એ પ્રમાણે જાન ને બધું રેડી થઈ જાય છે. હવે જાન ને બધું જયારે રેડી થઈ જાય છે ત્યારે એમાં છે ને એક બુઢો માણસ છે ને એ ગમે તેમ કરીને છુપાઈ કરીને એ જાનમાં છે ને એક જગ્યાએ ક્યાંક ગોઠવાઈ જાય છે, અને કોઈને ખબર નથી પડતી. એવી રીતે એમ પછી નીકળી જાય છે આપણે જાન નીકળી જાય છે. હવે જાન આગળ વધે છે અને દીકરીના ગામ સુધી પહોંચી જાય છે. ત્યારે શું છે, દીકરીના ગામ વાળા જે લોકો બધા હોય છે ને એ આપણે જેમ કે આ જાને આવી છે એની એક મસ્કરી કરે છે અને એ લોકોની સામે એક શરત મૂકે છે. હવે હોઈ શકે કદાચ એ શરત સાચી બી હોય, માની લ્યો. તો એ છે ને ગામની ત્યારે છે ને પાસેથી એક આપણે નહેર જાતી હતી, એક ઝરણું જાતું હતું પાણીનું. હવે એ લોકો શું શરત મૂકે છે કે તમે લોકો આ નહેરમાંથી જે પાણી જાય છે એ પાણીમાંથી તમે એમાં દૂધ શરૂ કરાવી દો, એટલે કે દૂધ વહેવું જોઈએ, દૂધ જવું જોઈએ, તો હું જાનને આગળ વધવા દઉં અને મારી દીકરી સાથે એનું સગપણ થાય. હવે આ લોકો બધા ચિંતામાં પડી ગયા કે ભાઈ આને આપણે કેવી રીતે કરવું, આ તો બહુ અઘરું કામ છે, પોસિબલ જ નથી. ઇનફેક્ટ કેવી રીતે થઈ શકે, જરાય ન થઈ શકે. ત્યારે છે ને હવે કે આ તો કઈ થઈ શકે એમ નથી, શું કરવું, કેવી રીતે, બધા આખા જાનૈયા લોકો બધા વિચાર કરે છે. જાન ત્યાં ને ત્યાં ઉભી છે. આપણે પછી શું થાય છે કે ભાઈ એ લોકો અલ્ટિમેટલી ડિસાઈડ કરે છે અને કહે છે કે ભાઈ ઠીક છે, ચાલો અમે લોકોને સગપણ નથી કરવું, અમે જાન પાછી લઈ જઈએ છીએ. એવી રીતે એમ કરીને ડિસાઈડ કરીને લોકો આગળ વધવા જાય છે. ત્યાં પછી આ જે બુઢો માણસ હતો ને એમાંથી બહાર આવે છે કે ભાઈ શું થયું, પ્રોબ્લેમ શું છે, જાન કેમ અટકી ગઈ, જાન કેમ આગળ નથી વધતી. ત્યારે બધા લોકોને, અરે તમે કેવી રીતે આ જાનમાં આવી ગયા, અમે લોકો તો કોઈને નહોતા લઈ આવ્યા, આવી રીતે તમે આવી ગયા. તો એ કે છે કે ભાઈ ઠીક છે, હું આવી ગયો છું, હવે શું છે તમે મને કહો ને, જાન કેમ અટકેલી છે. તો કે અમારી સામે છે ને આટલું મોટું આપણે પ્રોબ્લેમ આવ્યો છે. આ લોકો કહે છે કે આવી રીતે આમ છે. હવે આ જે બુઢો માણસ છે ને એ કે છે આટલો નાનો પ્રોબ્લેમ છે, આમાં શું મોટી વાત છે, આ તો આમ કરીને ચૂટકી બજાવી કરીને પ્રોબ્લેમ દૂર થઈ જશે. બધા લોકો એકદમ સરપ્રાઈઝ થાય છે કે ભાઈ આ નહેરમાંથી જે પાણીનું ઝરણું છે એમાંથી પાણીને બદલે દૂધ કેવી રીતે વાવવું આપણે, એ કોણ કરી શકે, કેવી રીતે કરી શકે. ઓલા બુઢા માણસ કે છે તમારે કોઈએ કઈ ગભરાવાની જરૂર નથી, તમારી સામે એક કામ કરો, જેને શરત મૂકી છે ને એને મારી સામે લઈ આવો, અથવા તો હું એનો પ્રોબ્લેમ સોલ્વ કરી દઉં છું. આ લોકો કહે છે કે ભાઈ આપણે તમે કયો, અમે લોકો એને જઈને કહીએ છીએ, આપણે હમણાં આવી શકીએ એમ નથી કે કઈ કારણ. એટલે કે આ બુઢા માણસ કે છે જાઓ એને તમે જઈને કહી આવો કે તમે તમારું પેલા પાણી એમાંથી બંધ કરી દો, અમે દૂધનું નહેર શરૂ કરી દઈશું. એટલે જેવો આ જાન તરફથી આ મેસેજ જાય છે અને સામેવાળી જાનમાં પહોંચે છે, એટલે સામેવાળા વધુ પક્ષવાળામાં પહોંચે છે કે ભાઈ આ તરફથી મેસેજ આવ્યો છે, તમે પાણી બંધ કરાવી દો તો અમે દૂધની નહેર ચાલુ કરી દઈએ. એટલે સામેવાળા લોકો છે ને તરત સમજી જાય છે આમાં જરૂર કોઈક એવો છે ને બુજુર્ગ વ્યક્તિ હશે અથવા કોઈ એવો બુઢો માણસ હશે. આપણે એ તો એવી જ રીતે એવું છે કે ભાઈ આપણે જે અડધો ગ્લાસ પાણી છે ને એમાંથી હવા જો આપણે હટાવવા જઈએ ને, હવે એ મારી લે એમાંથી પાણી બંધ કરી શકે, તો એની જે શરત હતી દૂધ ચાલુ કરવાની એ પણ ઇમ્પ્રેક્ટિકલ હતી. તો પાણી જ બંધ ન કરી શકે તો પછી આ કેવી રીતે કરી શકે.
એટલે કે શું હવે પછી લોકો જાય છે આગળ અને જાન આગળ વધે છે અને સફળ થાય છે. ટૂંકમાં એના માટે શું આપણે એક માટે કહેવત બી છે આપણા ગુજરાતીમાં કે ભાઈ ઘરડા વિના ગાડા વધે નહીં, એવું કઈ કહેવત છે. એક્ઝેક્ટ પ્રોપર વર્ડ મને નથી આવડતા, જો કોઈને યાદ હોય તો મને હેલ્પ કરી શકે છે આપણે. ગરડા ઘરડા ગાડા વિના ગાડા વાળે નહીં એમ. હા ગરડા વિના ગાડા નહીં વળે. ગરડા હા વિના બરાબર, ગાડા નહીં એકદમ વળે. બરાબર. ચાલો, યાદ આવી ગયું ને, સમજાઈ ગયું ને બધું. તો આવી રીતે શું છે કે ભાઈ આપણે એ પાણીના ગ્લાસમાંથી આપણે છે ને હવા કાઢી નથી શકવાના, પણ આપણે તો કંઈક સોલ્યુશન ગોતવાનું છે ને. આપણી પાસે બી તો એ પ્રમાણે બુદ્ધિ છે જ. આપણે શું કરવાનું છે, પાણી વધારે એડ કરતા જવાનું, હવા ઓટોમેટિકલી હટી જાય. આપણે દૈવી ગુણો એડ કરતું જવાનું, આપણા જે અસુરી ગુણો છે અથવા જે નેગેટિવ ક્વોલિટીઝ જે છે એ બધી એના મેળે આપણે હટતી જાય. જે પ્રમાણે ઓલા આપણે વૃદ્ધે શું ઉપાય બતાવ્યો કે પાણીની નહેર બંધ કરાવો, દૂધની શરૂ કરી દો. તો આપણે પણ એ પ્રમાણે કરવાનું છે કે ભાઈ સારા ગુણો સંપન્ન કરતા જાઓ, ઓટોમેટિકલી બધા દૈવી ગુણો વયા જશે. હવે આ ચીજ ક્યારે કરવી શરૂ એ આપણે જોઈએ. હવે આપણે જેમ કે આપણે પ્રહલાદ મહારાજ શું છે, આપણે કે નાનપણથી જન્મ્યા થયા હતા એની પહેલાથી એમણે પોતાની આધ્યાત્મિક જર્ની સરસ રીતે શરૂ કરેલી હતી. પછી આપણે ધ્રુવ મહારાજને બી આપણે જાણીએ છીએ 5 વર્ષની ઉંમરમાં કઠોર તપસ્યા કરે છે, નારદ મુનિને મંત્ર આપે છે અને 6 મહિનાની કઠોર સાધનાના અંતે એમને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. તો હવે આપણા જીવનમાં આપણે ક્યારે શરૂઆત કરવી? અર્લિયર ઇઝ ધ બેટર, નો ડાઉટ. પણ માની લો હવે આપણે બધા જે પ્રમાણે અત્યારે ઉંમરમાં પહોંચી ગયા હોય, કદાચ આ ઉંમરમાં આ 3માંથી એક કેટેગરીમાં હોઈએ આપણે. અત્યાર સુધી આ બધું આપણું સ્ટેજ ને બધું વયું ગયું. એટલે કે હવે જાગ્યા ત્યારથી સવાર, એ પણ એક આપણી બીજી કહેવત છે. અને જો એનો આપણે લાભ લઈને જે પ્રમાણે શરૂઆત કરીએ, 3 દ્વારને આપણે બંધ કરી દઈએ, વધારે ને વધારે આપણા દૈવી ગુણો આપણે સંપન્ન કરતા રહીએ, તો આપણી પણ આધ્યાત્મિક જર્ની ઓર સરસ રીતે આગળ વધી શકે. અને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ક્રમશ, એટલે કે આસ્તે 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 આપણે પરમ ગતિને પામી શકીએ. હવે આને આપણે કેવી રીતે કરવી, એટલે કે પેલા આપણે ક્યારે કરવી એ સમજી ગયા આપણે. હવે આપણે કેવી રીતે કરવી એ બી થોડુંક સમજી લઈએ આપણે. કે જેમ કે સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે બધા અત્યારે હરિનામનો મંત્ર કરીએ છીએ. આજે સૌને વિનંતી છે કે માળામાં સાથે જોડાયેલા રહેજો. આપણે સરસ મજાની માળા કરશું આપણે, અને એવી જ રીતે ભગવાનને ધરાવેલાનો પ્રસાદ આપણે ગ્રહણ કરીએ. આ બધી એક આપણી આધ્યાત્મિક જર્ની છે. ભગવાનના મંદિરે જઈએ, ત્યાં આપણે પૂજા કરીએ, અર્ચના કરીએ, દર્શન કરીએ, પ્રાર્થના કરીએ, અને એવી રીતે બધા અલગ અલગ કાર્યોમાં બધામાં આપણે પ્રવૃત્ત થઈએ. કારણ કે બાકી બધી પ્રવૃત્તિ હવે માનીને થોડી ઘણી આપણે ઓછી કરી દીધી હોય, અથવા એટલી જરૂરિયાત આપણને ઓછી હોય, અથવા તો જો જરૂર હોય તો થોડી ઘણી કરવાની, પણ બાકી બધું હવે વધારે ને વધારે સમય આવા બધામાં આપણે કરવાનો છે આપણે. અને જે પ્રમાણે આપણે બધા અત્યારે ઓનલાઈન ક્લાસીસ ને બધું ચાલી રહ્યા છે, તો આપણે જે પ્રમાણે જેટલો બી થાય એટલો આપણે આવી રીતે ભક્તોનો બધાનો આપણે સંગ કેળવવો જોઈએ. અને જો આપણે આવી રીતે સંગ કેળવતા રહીએ તો એ પણ આપણી આધ્યાત્મિક જર્ની આપણને આગળ વધારવામાં બહુ જ મદદરૂપ થાય છે આપણને. પછી હવે જોઈએ આપણને કે આ બધી ચીજમાં આપણને પોતાને પ્રોબ્લેમ શું આવે છે આ બધું કરવામાં. સમજી તો ગયા બધું બરાબર છે. હવે જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણના જે 6 ઐશ્વર્ય છે, એવી રીતે આપણે બી આપણા પાસે થોડા ઘણા થોડી અલ્પ માત્રામાં બધા ઐશ્વર્ય આપણી પાસે આવેલા છે. અને એ જ આપણને ક્યારેક અવરોધરૂપ થાય હોય છે આપણી આધ્યાત્મિક જર્નીમાં. માની લો થોડા ઘણા પૈસા આવી ગયા તો આપણને ઘમંડ આવી જાય છે, થોડું ઘણું જ્ઞાન આવી ગયું, 1-2 ડિગ્રી મેળવી લીધી તો બી આપણને થોડુંક અભિમાન ને બધું આવી જાય છે એનું. ક્યારેક સુંદરતા હોય તો સુંદરતાનું બી આપણને અભિમાન હોય છે. ક્યારેક એવો કોઈ હોદ્દો આપણે ધરાવતા હોઈએ, માનપાન ધરાવતા હોઈએ સોસાયટીમાં કે પોઝિશન, તો એનું પણ આપણને ક્યારેક એ પ્રમાણે અભિમાન આવી જાય છે. અને જે આજકાલનો નવો ટ્રેન્ડ છે, જેમ બધાને યંગ દેખાવો, 6 પેક્સ બનાવવા, આવી રીતે કરવું, ઓલું કરવું, એમાં જો માની થોડા ઘણા સફળ થયા હોય તો એનો પણ એક જાતનો અભિમાન આવી જાય છે કે જો આટલી ઉંમર થઈ ગઈ, હજી તો હું કેટલો યંગ દેખાઉં છું, હજી તો મારે મોઢામાં કરચલી નથી પડી, મારા આંખના નીચે કાળા કુંડાળા નથી આવ્યા, મારા વાળ કાળા છે, ભલે ડાય કરેલી હોય, અલગ અલગ હેરસ્ટાઈલ કરેલી હોય, તો એવી જ રીતે શું કે ભાઈ હું યંગ દેખાઉં છું, એવા ટાઈપની બધાની ફેશન ચાલેલી છે. અને માની લો એક સારા પરિવારમાં જેમાં ગુણો બી હોય અને થોડું ઘણું ધનિષ્ઠ બી હોય, પૈસેથી ને એમાં જો જન્મ પામેલો હોય, તો આ બધી આનાથી આપણને બધાને થોડા બધા અભિમાન આવી જાય છે. હવે આમાં કોક ચીજ એવી છે ને કે જે આપણને ભગવાનના દીધેલી આપણે ગિફ્ટ છે, એમાં આપણું કોઈ જાતનું રત્તીભરનું એટલે કે પૈસા ભરનું બી કન્ટ્રીબ્યુશન છે નહીં. તેમ છતાં પણ આપણને એવી જેમ આપણને શું છે, જેમ પ્રાઇડ અને એરોગન્સ, દર્પ, ઘમંડ, અભિમાન એવું બધું આપણને લાવ્યા કરે છે, જે આપણી આધ્યાત્મિક જર્નીમાં બહુ મોટા અવરોધરૂપ છે. એ જે ભગવાનની જે દેન છે, આપણે સારા પરિવારમાં જો જન્મ થયો હોય તો એ
સુંદરતા છે ઈ, અને એવી રીતે ક્યાંક માની લો આપણને એવું જ્ઞાન મળી ગયું હોય ઈ આપણે. તો આ બધી ચીજમાં શું છે, ભગવાનની દીધેલી દેન છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ કીધેલું છે કે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ 15મા અધ્યાયમાં કીધું બધું મારા થકી જ આવે છે. તો આવી કોઈ ડિગ્રી બિગ્રી કે કઈ એવી મેળવેલી હોય ને એના માટે આપણે ખોટું અભિમાન ન કરવું જોઈએ. ઘમંડ કરવા જેવું કોઈ ચીજ છે નહીં. ઇવન પૈસા બી થોડા ઘણા થઈ ગયા હોય તો આપણે પોતાને આપણે કરતા માની બેસીએ છીએ કે ભાઈ મારી મહેનતથી થયું, મારી આવડતથી થયું, મારી બુદ્ધિથી થયું, અને આવી રીતે મારી લાયકાતથી આ બધું મેં કેળવેલું છે. તો આ બધી ચીજ છે ને આપણને આવા જે ઘમંડ અને અભિમાન જે આપણે આ બધાથી કેળવાઈ જાય છે એ સૌથી મોટું અવરોધક છે આપણા આધ્યાત્મિક જર્નીમાં આપણને. અને જે દિવસે આપણે આ બધી ચીજને છે ને આપણે ઓળંગી જશું ને, ઘણું ખરો છે ને આપણા બધા પ્રોબ્લેમ ને બધું બી છે ને સોલ્વ થઈ જશે. આપણે કે આ ચીજનો બધી ચીજને આપણે કોઈ જાતનું ઘમંડ અથવા તો અભિમાન કરવા જેવું કઈ છે નહીં આપણે. હવે આ ચીજ સમજ્યા પછી માની લો આપણે આપણી એક છે ને થોડીક ઇન્હેરન્ટ આપણે કહી શકીએ. આ તો બધું થઈ ગયું, આપણે સમજી ગયા. હવે થોડી ઘણી ચીજો એવી છે ને કે જે આપણે ઓલરેડી બધામાં જ આવી રીતે ચાલતી જ હોય છે આપણે, કે જે ઈ પણ છે ને આપણી થોડી ઘણી આધ્યાત્મિક જર્નીમાં બાધારૂપ થઈ શકે છે. અને જો આપણે એને સમજીને પછી આપણે એને એવોઇડ કરતા રહીએ તો ઈ પણ આપણે સરસ રીતે આપણે એને ટાળી શકીએ. સૌ પ્રથમ તો શું છે, આપણી જે ઇન્દ્રિયો જે છે બધી અપૂર્ણ ઇન્દ્રિયો છે. એટલે કે આપણને જે આંખ, કાન, નાક આ જે બધું આપેલું છે એ પૂર્ણ નથી. આપણે જેમ આપણો ઐશ્વર્ય બી બધો જે છે ને એ પૂર્ણ નથી, એ પણ આપણે અલ્પ માત્રામાં છે, થોડો ઘણો જ છે. એવી જ રીતે ભગવાને આપણને જે બધી ઇન્દ્રિયો આપેલી છે પણ આપણે પૂર્ણ છે નહીં. જેમ કે માની લો આપણે આંખેથી જે આપણને દેખાતું હોય એ એકચ્યુઅલી ઘણી વાર ભ્રમિત બી હોય આપણને. જેમ ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયમાં જ કીધું કે એક જાતનું કાલ્પનિક વૃક્ષ છે. તો એમાં શું છે કે ભાઈ આપણે ભ્રમ થાય છે આપણને, કે ભાઈ માની લો આપણે રણમાં ગયા હોય, આપણને દેખાણું કે ભાઈ મૃગજળ છે પણ હકીકતમાં હોતો નથી. એ બધો ભ્રમ ને એ બધો શેના કારણે થાય છે? આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે એટલા માટે. હજી એક એક્ઝામ્પલ લઈએ કાનનો, તો ઘણા બધા એવા અવાજો હોય છે કે જે આપણે સાંભળી બી નથી શકતા, અને જે બીજા પ્રાણી હોય છે આને સરસ રીતે સાંભળી શકે છે આપણે. તો આ રીતે આપણે કહી શકીએ કે આપણી બધી ઇન્દ્રિયો છે ને અપૂર્ણ છે. આપણે સંપૂર્ણ માત્રામાં પૂર્ણ રીતે ડેવલપ છે જ નહીં આપણે. અને એ અપૂર્ણ ઇન્દ્રિયોના હોવાના કારણે આપણને છે ને આવી બધા કંઈક ને કંઈક આપણે ભૂલો કરીએ છીએ. કે ભાઈ ચાલો આવી રીતે કોઈક નાથી ચીજથી આપણને ભ્રમ બેઠો, આપણે એમાં આવું થયા અને પછી પ્રભુ થયા પછી જોયું કે ભાઈ તો આપણને કઈ છે જ નહીં, ત્યાં હકીકતમાં કાંઈ નથી એવી રીતે. તો આપણે આવી ભૂલો કરીએ છીએ લાઈફમાં. એટલા માટે કહેવાય છે ને કે માણસ માત્ર ભૂલને પાત્ર. કે ભાઈ કાંઈક ને કાંઈક જાણતા અજાણતા થોડી ઘણી આવી બધી ભૂલો આપણાથી થઈ ગઈ હોય છે. કોઈક એવા પાપ કર્મ બી ક્યારેક થઈ ગયા હોય છે. એ બધાથી આપણે બચવાનું છે, અથવા પ્રાયશ્ચિત કરવાનું છે. અને એવી રીતે આપણે ક્યારેક ક્યારેક શું છે, આ બધાના હિસાબે આપણો જે ભ્રમ હોય છે એ ભ્રમને આપણે આસ્તે આસ્તે આપણે દૂર કરવાનો છે જ્ઞાનના મારફત દ્વારા. જેમ જેમ આપણે આત્મજ્ઞાનને બધું કેળવીએ તો આવા જે બધા આપણા ભૌતિક દુનિયાના જે બધા આપણા ખોટા ભ્રમ છે કે આમ મળવાથી મને આમ સુખ મળી જશે, આવી રીતે ઓલાને જઈને કરી લઈશ તો આવી રીતે મને આનંદ મળશે, ને બધું જે છે ને આપણા ભ્રમ છે. કોઈ જાતનું આમાં કાંઈ જાતનું આપણને સંપૂર્ણ આનંદ અને સુખ છે નહીં આપણે. અને જયારે આ ત્રણ ચીજ આપણે આપણા પોતાનામાં જોઈએ છીએ, અને એવી રીતે આપણે ક્યારેક ક્યારેક ભૂલો બી કરેલી હોય, ભ્રમિત બી કરેલા હોય, ત્યારે આપણે શું એક બીજી હજી એક ભૂલ આગળ શું કરીએ છીએ, આમાં આપણે પોતાને જવાબદાર કરી શકીએ, ગણી શકીએ. આ ત્રણ ચીજમાં તો માની લો થોડા ઘણા અંશે આપણે જવાબદાર નથી હોતા. અનાશે કે ક્યારેક થઈ જાય છે, પણ ક્યારેક ક્યારેક આમાં જે છે ને આમાં આપણે પોતે જવાબદાર છીએ. આપણે ત્યારે શું સમજી બેસીએ છીએ આવી રીતે કે વિચાર ને જેમ હું છું ને સામે વાળો તો એમ જ છે ને, એટલે કે બીજાને પણ એવા સમજીને આપણે એને પણ આપણે છેતરીએ છીએ આપણે, કે ભાઈ મેં ભૂલ કરી, એને ક્યાં, એની તો ભૂલ કરી જ હશે ને કોઈ, મને નથી ખબર પડી, એને ક્યાં પૂરી ખબર છે, ચાલ ને હું પણ આવી રીતે આમ લાભ ઉઠાવું, હું પણ આવી રીતે આમ કરું. એટલે કે આ ત્રણ ચીજના કારણે સામેવાળાને પણ આપણે એવા સમજીને બેસી જઈએ છીએ, અને આપણે એને આવા કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. ક્યારેક ક્યારેક આપણે એ પ્રમાણે એને છેતરવાની આપણે કોશિશ કરીએ છીએ. તો આ બધી ચીજને આપણે જયારે સમજી લઈએ તો આ બધી ચીજને આપણે અવોઇડ કરી શકીએ. આ રીતે આપણે ચાર ચીજને આપણે એ રીતે કાબુ મેળવવાનો છે. પછી લાસ્ટ બટ નોટ ધ લિસ્ટ, જે આપણે આજની તારીખમાં આપણે શું છે, ગૂગલ મહારાજને આપણે આપણા શાસ્ત્રોને છે ને એક જાતના રિપ્લેસ કરી દીધા છે. કે જે કાંઈ પણ હોય ને આપણે કળિયુગમાં આપણે એક જાતનું આપણે કહીએ ને તો આ બહુ મોટો દાનવ બી છે આપણે, અને થોડો ઘણો આપણને બેનિફિટ આપે છે, એટલે આપણે દેવ તરીકે આપણે પૂજીએ છીએ. પણ એકચ્યુઅલમાં જોઈએ છીએ ને તો આપણે આ બધી ચીજ છે ને આપણને બહુ એટલો ફાયદો નથી કરતી. આપણી આધ્યાત્મિક
પ્રગતિમાં છે ને એક જાતનો આપણને વિઘ્ન કરતા છે, અડચણ નાખવા વાળું છે, પાળો નાખવા વાળું છે. કારણ કે આધ્યાત્મિક જર્નીમાં આપણને આગળ વધવા માટે આ બધી ચીજનો એટલો ઉપયોગ નથી કરવો પડતો. નો ડાઉટ અત્યારે આપણે ટેકનોલોજીના મારફત આપણે બધા ક્લાસીસ ને બધું કરીએ છીએ, પણ એ શું સીમિત માત્રામાં છે. આપણે એનાથી પણ આપણે આપણી આધ્યાત્મિક જર્ની આપણને મદદરૂપ નહીં થાય છે, પણ એ ન હોય તો બી આપણી આધ્યાત્મિક જર્ની અટકી જાય એવું નથી થતું. આના સંદર્ભમાં છે ને આપણને નાનકડી મારી પોતાની છે ને લાઈફની એક સ્ટોરી કહીશ, કદાચ આપણને હેલ્પફુલ થાય. જેમ કે છે ને આપણે નાનો હતો ને ત્યારે પ્રમાણે આપણે ભણતા કરતા બધું કરતા, અને માની લો મેં CA પાસ નહીં કર્યું ભગવાનની કૃપાથી, એમની દયાથી, તો આપણે શું છે થોડું ઘણું છે ને ત્યારે મેન્ટલ મેથ્સ કરતા, બધું આપણે આંગળીના વેઢા બધું ગણી લેતા. કારણ કે મોસ્ટ ઓફ ધી આપણી બધાની એવી એજ છે કે જ્યારે આપણે ટેકનોલોજી વગર આપણે જીવેલા છીએ. સારો ખરો આપણી લાઈફનો આપણે પાર્ટ આપણી આ બધી ટેકનોલોજી વગર આપણે સરસ રીતે જીવેલા છે. આપણને કોઈ એવો પ્રોબ્લેમ બી નથી આવ્યો આપણે. તો હું એ જ રીતે થોડું ઘણું શેરિંગ કરવા માંગુ છું, કદાચ આપ લોકોને બી મદદરૂપ થઈ શકે. અને થોડોક આપણી પાસે ટાઈમ બી છે આપણે તો એનો બી આપણે લાભ લઈ શકીએ છીએ આપણે. અને આપ લોકો બી તરફથી એવું કંઈક શેરિંગ હોય તો ડેફિનેટલી આવકારીએ છીએ આપણે. તો એ રીતે શું છે, જેમ કે આપણે થોડું ઘણું મેન્ટલ મેથ્સ કરતા, અને મને ખ્યાલ છે ત્યારે એ પ્રમાણમાં આપણે શું છે અલગ અલગ પાડા શીખતા. આપણે નો ડાઉટ એકડે એક થી લઈને બધા તો પાડા આપણે કરતા જ, પણ સાથે સાથે બીજા અન્ય પાડા હતા, જેમ કે આપણે પા, અડધા, પોણા, ઉઠા સુધી આપણે ભણતા. મને ખ્યાલ છે ઉઠા એટલે કે લગભગ 3.5, એટલે 3.5 નો એક પાડો ભણતા. 3.5 1, 3.5, 3.5 2 7, 3.5 3, 10, 3.5 4 14, 3.5 5, 17 એવી તેમ કરીને આપણે ઉઠા ભણેલા હતા. અને ઘણી બધું છે ને આપણે વિધાઉટ કેલ્ક્યુલેટર ને બધું કરી શકતા હતા આપણે, અને એ બધું કરતા. અને થોડું ઘણું ભગવાનની કૃપાથી એટલે થોડુંક વેદિક મેથ્સ બી ભણ્યું હતું એ પ્રમાણે. તો હવે જયારે આ બધું કરેલું હતું અને મારો છોકરો જયારે આવી રીતે ભણાવતો અને ત્યારે, અને એને ભણતા ભણતા એના જે નોર્મલી ત્યારે આપણે હું ક્યાં સુધી હતો કે ભાઈ ક્લાસ 10 12 સુધી મેં એને ભણાવ્યું. તમારે બધું આ પ્રમાણે ઘણું ખરું હું મેન્ટલી કરી લેતો, અને એ હજી કરતો હોય. એ લોકોને તો કેલ્ક્યુલેટર હવે અલાઉ થઈ ગયું. અમને લોકોને તો ખ્યાલ છે એ લોકોને CA ની ફાઇનલ એક્ઝામમાં કેલ્ક્યુલેટર અલાઉ થયું હતું, ત્યાં સુધી કેલ્ક્યુલેટર બી અલાઉ નહોતું. આજે તો બધા ઉપલબ્ધ સાધન ને બધું ઉપલબ્ધ છે. આપણે આ બધું ચીજ આવી રીતે કરતા આપણે. તો એક દિવસ શું થયું કે ભાઈ હું મારો એક નોર્મલી કંઈ કરતો, ત્યારે છોકરાને હંમેશા પ્રેરતો કે બેટા આવી રીતે આમ થોડું મેન્ટલ મેથ્સ કર, આમ કર, તેમ કર, તને હેલ્પ થશે. તો કે નહીં કે પપ્પા આજકાલ તો આ બધું આમ ચાલે છે, આમ ચાલે છે. તો એક વાર છે ને કંઈક થોડી ઘણી ચળબળ થઈ ગઈ અમારા બંને વચ્ચે. આ હું તમને વાત કરું છું લગભગ 8 થી 10 વર્ષ પહેલાની વાત છે, કે જ્યારે મારો છોકરો બી ત્યારે છે ને નાનો હતો અને ક્લાસ 6 કે 7 માં ભણતો હતો તમારે, ત્યારે ચળબળ થઈ ગઈ. તો ત્યારે મને એને છે ને કહી દીધું કે પપ્પા તમે મને એક દિવસ આ ટેકનોલોજી વગર દેખાડો ને. તો હવે એ વાત છે ને મને જરા લાગી ગઈ કે ભાઈ હા, એક વાત તો બરાબર છે એની. આપણે શું છે ઘમંડને એના પ્રમાણે ન જોઈએ, પણ એણે જે મને વાત કીધી કે પપ્પા તમે મને એક દિવસ તમે આ ટેકનોલોજી વગર રહીને દેખાડો ને. તમે પણ તો અત્યારે નેટ ને આ બધું યુઝ કરો છો ને કરો. મેં કીધું ચાલ ઠીક છે બેટા, ઓકે. તારી હું ચેલેન્જ તરીકે નથી સ્વીકારતો, પણ હું એક મારા પોતાના હિસાબે શીખવાડું કે મને આમાં એક શિક્ષા મળશે, મને લર્નિંગ મળશે. તમે નહીં માનો તે દિવસથી મેં નિયમ લીધો કે ભાઈ અઠવાડિયામાં એક દિવસ હું કોઈ ગેજેટ કે કાંઈ બી પ્રમાણે વાપરીશ નહીં અને રહીશું. તો મેં એને કીધું કે ચાલ બેટા હું આજનો તારું આને સ્વીકારું છું અને આજનો આ દિવસ નક્કી કરું છું. અને ખાલી તે મને એક દિવસ કીધું છે, હું એક દિવસ નહીં, હવે હું નિયમ લઉં છું કે અઠવાડિયાનો એક દિવસ હું એક કોઈ બધા ગેજેટ વગર રહીશ તમારે. મને ખ્યાલ છે એ દિવસથી લઈને હું જયારે અહીંયા આવ્યો, તમારે કેનેડા આવ્યો, ત્યાં સુધી મેં કન્ટિન્યુઅસલી નિયમ પાડેલો હતો કે ભાઈ અઠવાડિયાનો એક દિવસ નો મોબાઈલ, નો કેલ્ક્યુલેટર, નો ઇન્ટરનેટ, નો કાંઈ નહીં, બસ. પછી મેં એને કીધું કે બેટા જો તે મને એક દિવસ કીધો તો હવે આજથી હું લઉં છું કે અઠવાડિયાનો એક દિવસ હું આવી રીતે રહીશ, અને એ રીતે રહ્યો. તમે નહીં માનો, એ ચીજ જોઈને મારા છોકરાએ પછી મને કીધું પપ્પા તમે જે દિવસ નક્કી કર્યો છે તમે દિવસ ચેન્જ કરી શકો. મેં કીધું હા બેટા કરી શકું, ચાલ એ બી કરીશ. એક મહિનો સોમવાર, બીજો મહિનો મંગળવાર, ત્રીજો મહિનો બુધવાર, ચોથે મહિને ગુરુવાર, એમ કરીને બધા દિવસે ચેન્જ કર્યા કે ભાઈ ચાલો જાન્યુઆરી મહિનામાં દર સોમવાર, એટલે કે 4 સોમવારે નહીં કરું, ફેબ્રુઆરી મહિનામાં 4 મંગળવારે નહીં, બુધવાર, એટલે દિવસ ચેન્જ કરીને બી એને મેં દેખાડી દીધા એ પ્રમાણે. અને કન્ટિન્યુઅસલી ઘણા વર્ષો સુધી પ્રેક્ટિસ બી ચાલી અને મને પોતાને ઘણો ફાયદો થયો. આપણે હવે પછી શું થયું કે ભાઈ એને પણ શું છે એક હેબિટ કહેવાય કે પપ્પા ઠીક છે ચાલો. મેં તો બેટા આમાંથી તારા હિસાબે મને શીખવા મળ્યું, તો મારા હિસાબે તને બી તો કંઈક શીખવું પડશે, તારે બી તો કંઈક કરવું પડશે.
હવે પછી એને બી થોડું ઘણું આપણે વૈદિક મેથ્સના એને ક્લાસ શીખવાની ઇન્ટરેસ્ટ જાગ્યો, પણ કે મેડાની વૈદિક મેથ્સ ટીચર કેવું કઈ, કારણ કે જેની પાસેથી શીખો તો કદાચ અવેલેબલ નહોતા, કંઈક પછી એબેકસ ક્લાસ ને બધું કર્યું હતું. તો આજની તારીખમાં હવે થોડું ઘણું મેન્ટલ મેથ્સ પોતે કરતા શીખી ગયો છે, અને એ પણ હવે છે ને ટેકનોલોજીને થોડું ઘણું એ પ્રમાણે લાગે છે કે આપણે ઓવર ડિપેન્ડન્ટ ન થવું જોઈએ. આપણે એ વાતની સ્વીકારવા લાગ્યો છે. આપણે એ પણ યંગ જનરેશન જ છે, પણ હવે નો ડાઉટ યુઝ કરે છે, હું એમ નથી કહેતો કે યુઝ નથી કરતો, પણ એટલો ડિપેન્ડન્ટ નથી, અને એને પણ એવોઇડ કરતા બી આવડી ગયું છે કે કાલે ઉઠીને જો આ ચીજ મને દગો દઈ ગઈ, મારે એના વગર જેવું છે બસ. આ રીતે શું આપણી લાઈફમાં બી આપણે ટેકનોલોજી વગર આપણે તો બધા સારી રીતે જીવેલા છીએ, તો પછી શું કામે આપણે બધા એટલા બધા આધીન થઈ જઈએ છીએ? આપણે એને શું કામે આપણે બધા સોશિયલ મીડિયા છે, ટેકનોલોજીના સોશિયલ મીડિયા બી આવી ગયું, શું કામે આપણે સોશિયલ મીડિયાના ગુલામ બની જઈએ છીએ? અત્યારે આપણે બનવું ન જોઈએ. આપણે સોશિયલ મીડિયાને આપણે એના ઉપર કાબુ મેળવવો જોઈએ, એના ઉપર પ્રભુત્વ મેળવવો જોઈએ, અને એને દૂર કેળવવા જોઈએ આપણે. અને જે માનીને આપણે આખો દિવસ અત્યારે ઇન્ટરનેટ હોઈએ છીએ, તો એને એક પણ એક્ઝામ્પલ આપવું આપણને, જેમ કે આપણે આખા દિવસ માની લો ઘરમાં ઇલેક્ટ્રિસિટી હોય છે, આપણે તો ઇલેક્ટ્રિસિટીનો ફાયદો એ તો એમ નથી ને કે ભાઈ દિવસના ટાઈમમાં બી બધા રૂમમાં બધી જગ્યાએ લાઇટ, પંખા ને એસી ચાલુ રાખીને બેસીએ છીએ? આપણે નથી બેસતા ને. આપણે ઇલેક્ટ્રિસિટી તો છે જ ને. આપણે રાતના જરૂર હોય ત્યારે જ જેને જરૂર હોય એ ચાલુ કરીએ છીએ ને. તો એવી જ રીતે ઇન્ટરનેટને આપણે ઇલેક્ટ્રિસિટી સમજવી જોઈએ. આપણે તો શું ઇન્ટરનેટને એમ સમજીએ કે બધી રીતે બધા ગેજેટ ને લાઇટ, પંખાની જેમ એમાં સ્વિચ ઓન કરીને જ રાખો, ઇન્ટરનેટ મોડ કન્ટિન્યુ રહે ને ચાલુ જ રાખો. જરૂર હોય ભાઈ ત્યારે તમે તમારા મોબાઈલમાં જરૂર છે ઇન્ટરનેટ ઓન કરો ને ત્યારે યુઝ પૂરતું વાપરીને મૂકી દો, બસ પતી ગયું, વાર્તા પૂરી. આપણે એને ઇલેક્ટ્રિસિટીની તરીકે યુઝ કરવી જોઈએ ઇન્ટરનેટ, પણ એની બદલે આપણે ઇન્ટરનેટ કે ભાઈ જયારે ઇન્ટરનેટ બંધ થઈ જાય ને એટલે આપણે જીવનની લાઈફ કોઈ સ્વિચ બંધ કરી દીધી હોય ને એવી રીતે આપણે જીવવા માંડ્યા છીએ. આપણે તો એ આપણને બહુ નુકસાનકારક છે. આપણે કેમ આપણે ઇલેક્ટ્રિસિટીનો મિસઉપયોગ કરીએ છીએ? શું કે દિવસે બી બધી લાઈટ ચાલુ રાખી બેસે, તો પછી શું કામે આપણે કમ્પ્યુટર, લેપટોપ આ તે કન્ટિન્યુઅસલી હંમેશા ઇન્ટરનેટ એમાં ચાલુ જ રાખીને બેઠા હોઈએ? આપણે ઓફિસમાં જઈએ ત્યારે વાત અલગ છે ભાઈ, ઓકે, પણ ઘરમાં બી મોબાઈલમાં જરૂર ન હોય તો શું કામે આપણે ઇન્ટરનેટ ચાલુ રાખીને બેસીએ? આપણે કારણ કે ઘણી વાર આપણને હવે શું છે બધા ડાટા અને ઘણી બધા આપણને ફ્રી મળવા લાગ્યા છે, એટલા માટે. એનીવે ચાલો, થોડું ઘણું એ પ્રમાણે ડિસ્કશન હતું. જો આપનું બી કોઈનું શેરિંગ હોય, મારે ખ્યાલથી પૂર્ણિમા માતાજીનો હેન્ડ રેઝ છે, તો શેરિંગ કરી શકો છો. તો આ રીતે આપણો અહીંયા 16મો અધ્યાય પૂરો થાય છે. વાંચા કલ્પતરુ કૃપા સિંધુ એવ છે પતિતાનામ પાવન વયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ચાલો, મેં કદાચ થોડો વધારે ટાઈમ લીધો, આપને બોર કર્યા હોય તો આઈ એમ સોરી ફોર ધેટ. ખૂબ સરસ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, મારે એમ કેવું હતું, વેરી નાઇસ. તમે જે હમણાં લાસ્ટમાં કીધું તમારા સનની સ્ટોરી મને બહુ ગમી, અને હું પણ કંઈક એના માટે હવે ફોલો કરીશ. પણ હમણાં ધન્યવાદ. તમે જે કીધું ને કે લોકો પબ્લિક આમાં એડિક્ટ થઈ ગઈ છે, કે આનામાં વધારે અંદર ઉતરી ગઈ છે. ઇલેક્ટ્રિસિટીમાં એ છે કે આપણે જેટલું વાપરીશું અને એના પછી આપણે બિલ પે કરવાનું છે, તો આપણે જેટલું કંટ્રોલ કરીશું એટલા પૈસા આપણે ઓછા ભરવા પડશે. અને જ્યારે નેટમાં શું છે કે પહેલા પૈસા ભરી દીધા તો આપણે ફોકટનું શું કરવા જવા દઈએ, એના લીધે બધા એડિક્ટ થઈ ગયા છે. એટલે મનસ્થિતિ બધી ચેન્જ થઈ ગઈ છે ને, તો એ આપણે ખોટા છીએ. ખોટા એના વાત લીધે આપણી બધા બરાબર એડિક્ટ, છે, પણ બધા એના આવી લીધે રીતે અંદર ઉતરી ગયા વધારે પડતા. ઓકે, ચાલો. હરે તો કૃષ્ણ. બીજા કોઈ? હરે કૃષ્ણ પ્રભુજી. કોઈ પ્રશ્ન હા હોય તો બોલી શકીએ છીએ. જે કેટલી પ્રભુજી બોલો. હા પ્રભુજી, કેવું છે હમણાં મારું તો ડિપાર્ટમેન્ટ નું કનેક્શન છે, બરોબર, નોકરી કરું છું ત્યાંથી જ, એટલે 3300 GB ડેટા આવે છે પ્રભુજી. તો મારું માંડ કેવું છે 80 GB જેટલું જ વપરાય છે. આ ક્લાસ ચાલે ને એમ તેમ, બાકી ખાસ એમ એટલું બધું નહીં વપરાતું. બોલો, 3300 GB ડેટા છે મંથ, અને 60 Mbps. એટલે એ વપરાય જ ના કોઈ દિવસ. એટલે મારે કેવું 70-80 GB સુધી પહોંચે. આપણું કદાચ આ ઓનલાઈન ક્લાસ ચાલે ને એમ, થોડું ભજન જોઈએ ને એમ તેમ બધું થાય, બધું બાળકો થોડું યુઝ કરે. અને આ ચીજ છે ને, એવું નથી કે ખાલી અત્યારે ઇન્ટરનેટ માટે છે. જેમ તમે કીધું ને, આપણને કોઈ ચીજ અઢળક મળી જાય ને તો આપણે મિસઉપયોગ બી ન કરવો જોઈએ. જેમ કે આપણે એક સીધો એક્ઝામ્પલ લઈએ પાણીનો. આજે પાણીનો ઘણી વાર આપણે કેટલી રીતે વેડફી નાખીએ છીએ, પાણીનો કેટલો મિસયુઝ કરીએ છીએ આપણે. ત્યારે ઘણી જગ્યાએ એવી જગ્યાએ પાણીની પણ અછત હોય છે. આપણે આ બધું ચીજ શું છે, આપણા કલયુગમાં આ બધું થવાનું જ છે. પાણી છે, પછી ઇવન ખાવા પીવાની વસ્તુ છે. ઘણી વાર આપણે જોઈએ છીએ કે લગ્ન સરા ને બધા પ્રસંગોમાં, હોટલોમાં કેટલું વેસ્ટ ફૂડ જાય છે. આપણે
અને કોઈક બિચારા આખા દિવસમાં કેટલા સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે કેટલા બાળકો લોકો આજે મૃત્યુ પામે છે ખાવાના અભાવના કારણે. આ બધું ઇમ્બેલેન્સ એના જ કારણે છે, આપણે મિસયુટિલાઇઝેશન અને ઇમ્પ્રોપર યુટિલાઇઝેશનના કારણે. પ્રભુજી પેલું તમારી જે પેલી જે સ્ટોરી હતી પેલી જાનવારી, એમાં પ્રભુજી એક અમાર બાજુનો એવો મુદ્દો છે, એમ કહેવામાં આવે છે કે એમને આવો પ્રોબ્લેમ ઉભો થાય છે ત્યારે એ લોકો જાન લઈને જાય છે ત્યારે એમને કહેવામાં આવે છે કે અમે તમને પેલી ગરણી આપી હતી, એટલે મીન્સ ફિલ્ટર આપણે ચારણી કરીએ ને, ચારણી લોટ ચારવાની, કે તમે ચારણીમાં પાણી પીજો એવું કહેવામાં આવે છે, બરોબર. તો હવે આ બધા કન્ફ્યુઝ થઈ જાય છે કે પાણી તો આપી દીધેલું પણ કે ચારણીમાં જ તમારે પીવાનું છે, બરોબર. તો એવી રીતે ઘરડા માણસ ઉપસ્થિત થઈ જાય, બરોબર. પછી એમનો પ્રોબ્લેમ સર કે હા વાંધો નહીં, અમે તો તમારો આપેલું પી લઈશું, પણ તમે એવી અમે એ લોકોને વાત કરો કે તમે બી આંબલી કરીને જે ખાટી આંબલીના પાન હોય એના પરતરાડા બનાવીને પછી અમને ખવડાવો તો અમે જમીશું એમ. એટલે કન્ડિશન અમે પ્રોબ્લેમ સોલ્વ કરી દેજો. હા, એવું જ છે બધું તમારે. એટલે એ કેવું છે, એ અમારે બાજુ સ્ટોરી કોઈ કહેતા હોય, વડીલ કહેતા હોય, હું ઘણી વાર વડીલો જોડે બેસું એટલે વડીલની વાત કરે ને ત્યારે હું 2-3 વખત સ્ટોરી આપી, આ સ્ટોરી મને કહેતા હોય કે હા, મેં કીધું સરસ. મારે બી યાદ છે, હું વડીલો જોડે બેસું ને એટલે બહુ મસ્ત વાતો સાંભળવા મળે એ લોકોની, એવું છે. એટલે ઉલટાનું છે ને, આપણે વડીલ લોકોનો લાભ લેવો જોઈએ, એ લોકો પાસે આપણે થોડોક ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ, પણ એની બદલે હવે આજકાલ શું થઈ ગયું છે, બધા આપણે જ્યારે હોય ત્યારે મોબાઈલમાં જ આમ જ પડ્યા હોય છે, બસ બીજું કઈ જોતા જ નથી. 1-to-1 પર્સનલ કોન્ટેક્ટ ને બધું થોડું છે ને વધારે ફાયદાકારક થાય છે. જી ધન્યવાદ પ્રભુજી, કીર્તિ પ્રભુજી, શેરિંગ માટે. હરે કૃષ્ણ પ્રભુ. ચાલો તો હવે બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આપણે માળા લઈ લઈએ. સોની માતાજી શરૂ કરશો આપની. હા પ્રભુજી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ